બે પાંચ હાલે તો બૂસ્ટર લાવો જોઈએ હાલે હાલે પેલા આ મારી પાસે લઈ લે એ લાવ બોલો આયા ઓલો લૂટીને વયો ગયો એ આ લૂટીને વયો Not a ગયો problem. આ Enemies ભાઈ ahead. સેવન ની એમો લાવ રાજા બે પાંચ લાવ ઓલો જો મેટકીટ ઉપાડીને વયો ગયો રાજીયા ભાઈ મન નો કેતો હવે દે એમ દઈ દીધી બાપા મારી આગળ હે પહેલેથી તો પેલા લૂંટાય જ નહીં તો એવો હરક પદુડો થઈને હું ઓટો પેલા લૂંટી લઉં એમ પિકઅપમાં આવી ગયું ઓલા અરે યાર હું પેલા લૂંટી લઉં એમ હું એમ હું ઓ દેખાઈ ગઈ ભાઈ બંધ તને ઓહો લે ભાઈ બંધ ને કેમ આ ઠેકડા મારે ઓટોમેટિક મારે કે હું મારે સમજાતું નથી હા એમ પાછળ હાલ તો કીડો કરી અમને કઈક એવું થાય કે હાલે એમ તું તો આમાં ફેર રાખસ અમારે કઈ લાઈન લેવાની અરે પછી ગોળી નહીં મળે યાર હું કામ વેસ્ટ કરવો છે ને અહીંયા હોય ક્યાં ક્યાં લે એમનો No. ઈ એમના બુઆ બોટીએ છે તો મારી નો વગે લા આ પછી ફૂટુક પછી આમ જ થાય ને આ પછી ક્યાંક બાંધે હેલા કયું ના બાંધે ક્યાંક અહીંયા છે જો આ 245 હવે એમ નો કેતો કે મેં ઓલો કહેતો સ્ટન્ટ ગ્રેનેડ એમ ઓ આ તો તું ઓમ બહુ બોમ લઈને આગળ હો બેઠો હેલા મારાથી. ઓ ભાઈ હલા અહીંયા ક્યાંક બાંધે એ ડબલ્યુ Not a problem. તનુભાઈ હા ઓય હવે યાર અવાજ વાગે આવ્યો. આવી ગઈ ઓ ફાટી રે ભાઈ ની આમાં હે Enemies ahead. એલા એ ડબલ્યુ મેં હમણાં હામી ફાડ દે ઈ બીજાને મારે એક હાલો નજીક વયા જાય બીજાને મારે ને ત્યાં એ આપણને જ મારે કોણ હે કોણ ઈ? Not bad. લે હલા કાનની બાજુમાંથી ગઈ જો ઓલો ભાઈ બંધ હુઈ ગયો એને બચાવો પેલા